કેમ કે અહીંયા જનરલી વધારે પડતા વાટીદારનું ખમણનું ચલણ વધારે. જી હા જી. તો આપણે એક નામ છે એ આપણું નાયલોન ખમણ. નાયલોન ખમણ એકચ્યુઅલી શું છે, નાયલોન ખમણનો કોન્સેપ્ટ એવો થઈ ગયો છે, અમુક જગા ઉપર જે બનાવે છે તે એકદમ સૂકા હોય, એનો કોઈ ટેસ્ટ નહીં લાગે, પ્લસ કે તમે ખાતા હોય તો તમને ફીલ બી થાય કે અંદર હું ચાસણી જ ખાઉં છું. એના માટે જે પબ્લિક છે તે નાયલોન ખમણને બહુ મતલબ કે લાઈક કરતી નથી. સુરતના અંદર 2 થી 3 જે છે તે નાયલોનના અંદર બહુ પ્રસિદ્ધ કહેવાય છે. એના અંદરથી આપણું પણ નામ છે. બરાબર. કે ચિસ્તિયા ખમણ જે છે તેનું પણ નાયલોન ખમણ સ્પેશિયલ આવે. અમે આ વિડીયોમાં એમની રેસીપી થોડી કવર કરશું, કેવી રીતે એ લોકો બનાવે છે આ ખમણ અને કેમ આવી રીતના આટલા સ્પોન્જી બને છે. નાયલોન ખમણનો વઘાર રેડી થઈ ગયો છે. ધીરે ધીરે બધી જગ્યા ઉપર છાંટી દીધી. બસ કન્ટિન્યુ રોજ સવારે અમારે નાસ્તો કરવા જોઈએ. ખમણ અને ઓલા સમોસા 2 વસ્તુ બેસ્ટમાં બેસ્ટ એમના માટે બહુ જ છે. હવે આપણે ટેસ્ટ કરશું. સૌથી પહેલાં જે એની માસ્ટરી છે એ જ આપણે ટ્રાય કરીએ. નાયલોન ખમણ જો આ એકદમ સ્પોન્જી છે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને હું છું અત્યારે સુરતમાં. હું આવ્યો છું ચિસ્તિયા ખમણમાં, જે સુરતમાં ખાસું એવું નામ છે. 7 થી 8 બ્રાન્ચ છે એમની. 1991થી સ્થાયી છે. અને સુરતમાં તમે આવો ને તો તમને મેજોરિટી વાટીદારના ખમણ વધુ જોવા મળશે, પણ આ ભાઈ છે ને નાયલોન ખમણ માટે વધારે પ્રખ્યાત છે. અને અમે આ વિડીયોમાં એમની રેસીપી થોડી કવર કરશું, કેવી રીતે એ લોકો બનાવે છે આ ખમણ અને કેમ આવી રીતના આટલા સ્પોન્જી બને છે એ થોડુંક તમને બતાવશું. અને આ એક્ઝેક્ટ લોકેશન છે ને મને ધર્મેશભાઈ જણાવશે. સુરતમાં મારી સાથે આ જોડાયા છે. એન્ડી ફૂડ ટૂર કરીને એમની પણ યુટ્યુબ ચેનલ છે. સુરતના રિલેટેડ તમારે ફૂડ બ્લોગિંગ જોવું હોય તો આ ભાઈની ચેનલ ઉપર તમને જોવા મળી જશે. ધર્મેશભાઈ, આપણે કઈ જગ્યાએ આવેલા છીએ? ડિંડોલીમાં આપણે મહારાણા ચોક કહેવાય છે. ત્યાંથી ડિંડોલી સાઈડ જશો ને ત્યાં ઋષિનગર સોસાયટી આવે છે. ત્યાં જ તમને મેઇન રોડ પર મળશે ચિસ્તિયા ખમણ. અને કેટલી બ્રાન્ચ હશે આમની? આની 7 થી 8 બ્રાન્ચ છે. હે ને? હવે સવારના મેજોરિટી લોકો તમે જોવો છો કે પાર્સલ લેવા આવતા હોય, લોકો ખાવા આવતા હોય. પણ સુરતમાં એક એવી જગ્યા છે, સુરત સિટી એવું છે કે તમને સવારના ખમણ ખાવા મળશે, બપોરે મળશે, રાતે બી મળશે. રાતે બી મળશે. ખમણ માટે લોકો અહીંયા ચાહક છે. હવે અંદર છે ને ઓનર જોડે વાત કરીએ ને આગળ તમને પછી ટેસ્ટ કરીને જણાવીએ. ચાલો શરૂ કરીએ. કેમ છો સાહેબ? મજામાં? બસ મજામાં છે. સાહેબ અહીંયા કેટલા વર્ષ થયા આપણે? આના લાસ્ટ 2-2.5 વર્ષ થયા. ઓકે. એમ ધંધામાં અમે લોકો 30 વર્ષથી છે. શરૂઆત કોને કરી હતી? શરૂઆત ફાધરે કરી હતી અને દાદાએ કરી હતી. દાદા? હા, દાદાએ કરી. તમે ટૂંકમાં ત્રીજી પેઢી? હા, ત્રીજી પેઢી અમે લોકો ઇન્વોલ્વ થયા છે, રન કરીએ. અને મેઇન તો સુરતમાં આપણે આવીએ એટલે ખમણ મેઇન વખણાતા હોય. જી. આપણે શું શું વસ્તુ રાખીએ છીએ? આપણે નાયલોન ખમણ છે જે અમારા બહુ પ્રસિદ્ધ છે, અહીંયા પ્રખ્યાત છે. નાયલોન ખમણમાં જે કહે છે કે ચિસ્તિયા ખમણનું એક નામ પણ છે. કેમ કે અહીંયા જનરલી વધારે પડતા વાટીદારનું ખમણનું ચલણ વધારે. જી હા જી. તો આપણે એક નામ છે એ આપણું નાયલોન ખમણ. નાયલોન ખમણ એકચ્યુઅલી શું છે, નાયલોન ખમણનો કોન્સેપ્ટ એવો થઈ ગયો છે કે નાયલોન ખમણ એટલે અમુક જગા ઉપર જે બનાવે છે તે એકદમ સૂકા હોય, એનો કોઈ ટેસ્ટ નહીં લાગે, પ્લસ કે તમે ખાતા હોય તો તમને ફીલ બી થાય કે અંદર હું ચાસણી જ ખાઉં છું. અને તમે ઉઠાવો તો પણ ચાસણી જેવો તાર બી અંદર આવે છે. ઓકે. એના માટે જે પબ્લિક છે તે નાયલોન ખમણને બહુ મતલબ કે લાઈક કરતી નથી. પરંતુ સુરતના અંદર 2 થી 3 જે છે તે નાયલોનના અંદર બહુ પ્રસિદ્ધ કહેવાય છે. એના અંદરથી આપણું પણ નામ છે. બરાબર. કે ચિસ્તિયા ખમણ જે છે તેનું પણ નાયલોન ખમણ સ્પેશિયલ આવે. ઓકે. તમારી અંદાજે ઉંમર શું હશે? મારી ઉંમર 27. બહુ નાની ઉંમર છે. કેટલા વર્ષથી તમે બિઝનેસ રન? હું અહીંયા ધોરણ 7માં હતો ત્યારથી હું અમારા આ ધંધાના અંદર લાગેલો છું. ટૂંકમાં પાર્ટ ટાઈમમાં આવી રીતના પાર્ટ ટાઈમના અંદર આ રીતે આવતા હશો? ઇવન કે 10માની બોર્ડની એક્ઝામ પણ મેં દુકાન પર બેસીને જ આપી હતી. મતલબ કે દુકાન પર બેસી રહેવાનું, પછી એક્ઝામ થાય ત્યારે જવાનું એક્ઝામ આપવા, એ રીતના થઈ હતી. ઓકે. ગ્રેજ્યુએટ સુધી અમે લોકો પહોંચી ગયા છે. ગ્રેજ્યુએટ કરી લીધું છે મેં.
અચ્છા. અને પછી ટૂંકમાં બિઝનેસ આપણે આ કરવો જ. હા, બિઝનેસ અમારે આ જ કરવો છે. ઓકે. મેં MBA પોતે કરેલું છે. શું વાત છે? હા, પોતે MBA કરેલું છે. હા. પણ મારા ધંધાના અંદર જ મારે રન કરવું હતું, એટલા માટે હું મારા ધંધામાં આમાં જ આગળ આગળ આવ્યો. ઓકે. હવે આપણે આઈટમ શું શું રાખીએ છીએ? અમારું નાયલોન ખમણ છે, હા. ઈદડા પણ છે, હા. પાતુડી છે, હા. અમારા જે સુરતી સમોસા કહેવાય તે છે, અને ખમણી છે. સેવ ખમણી. હા. ઓકે. ને સૌથી બેસ્ટ અમારી આ જે ચટણી છે તે સૌથી બેસ્ટ. લોકો મતલબ કે ખમણ કરતાં ચટણી વધારે ખાઈ જાય છે. અચ્છા. ઓકે. એ મોનોપોલી છે. મોનોપોલી છે અમારી. સાથે ડુંગળી અને મરચાં. હા, સાથે ડુંગળી બી આપીએ છીએ ને મરચાં પણ આપીએ છીએ. ઓકે. અને સાદા ખમણ જે ઘરે વઘારતા હોય છે હા. તે પણ રાખીએ છીએ. ઓકે. ઇવન કે ભાવમાં પણ બહુ રિઝનેબલ છે અહીંયા. હા. બીજાની કમ્પેરિઝનમાં ભાવમાં પણ અમે લોકોએ બહુ રિઝનેબલ રાખી છે. ઓકે. હવે અહીંયા કોઈને નાસ્તો કરવા આવવો હોય તો આપણો ટાઈમિંગ શું છે? અમારો ટાઈમિંગ સવારે 6 વાગ્યાથી લઈ ને સાંજે 7 વાગ્યા સુધી. ઓકે. સૌથી પહેલાં આનંદભાઈ, આ અમારું નાયલોન ખમણની મેકિંગનો જે મસાલો ને એ છે હા. તે અમે લોકો રેડી જ રાખીએ છીએ. ઓકે. મીઠું ને ખટાશ હોય છે, હા. હલ્દી હોય છે ને એ બધું અમે લોકો રેડી જ રાખીએ છીએ. તો ડાયરેક્ટ એક માપ નાખી દઈએ. ત્યાર પછી અંદર આવે છે આ બેસન, ચણાનું લોટ. આને સંપૂર્ણપણે આપણે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી આના અંદર ખાવાનો જે મીઠો સોડો હોય છે. હા. એના વિના તો ઢોકળા બનવા મુશ્કેલ છે. હા. ઓમાં ઓનલી સુગર, હળદર, હા. એ બધી વસ્તુઓ હતી. એ બધી વસ્તુ મિક્સ પાણીમાં. હતી. ઓકે. હવે સોડા નાખ્યા પછી એને થોડું હલકા હાથથી હરાવવું પડે. આ અંદાજે કેટલા કિલો ખમણ બનશે આમાંથી? આનાથી અંદાજે 4 કિલો જેવું ખમણ બને. ઓકે. ખમણનો જે બેઝ છે તે રેડી છે, તે હું તમને વઘાર કરીને બતાવું છું. રેગ્યુલરી આનંદભાઈ છે ને, આના અંદર બીજી જગ્યા ઉપર ખમણ, નાયલોન ખમણની સાઇઝ થોડીક મોટી હોય છે. એના અંદર હું આ ફૂલ થાળ બનાવું તો મારી સાઇઝ પણ આટલી જ થઈ જાય. બરાબર. પણ અમે શું છે, હાફમાં બનાવીએ છીએ. જે ક્વોન્ટિટી 5 કિલોની હોય એની જગ્યા પર અમે 2 કિલોની ક્વોન્ટિટીનો બનાવીએ. બરાબર. કેમ કે ધીરે ધીરે મતલબ કે જેમ જેમ કસ્ટમરની આવતી જાય તેમ તેમ ગરમ ગરમ કસ્ટમરને મળતું જાય. એટલા માટે અમે લોકો હાફ જ રાખીએ છીએ પહેલેથી. અને ખમણ પણ એકદમ સ્પોન્જી ટાઈપના જ છે, જોઈ શકો છો. સૌથી પહેલાં આના અંદર નાયલોનનો વઘાર માટે તેલ નાખવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે, એના અંદર રાઈ નાખી. રાઈ પછી મરચાં આવશે. નાયલોન ખમણનો વઘાર રેડી થઈ ગયો છે. હવે આના ઉપર ધીરે ધીરે બધી જગ્યા ઉપર છાંટી દઈશું. બસ હવે આ ખમણ રેડી થઈ ગયા રેડી છે. આગળ સર્વ કરવા માટે રેડી થઈ ગયા. ઓકે. શું નામ સાહેબ તમારું? સાગરભાઈ. અહીંયા કેટલા ટાઈમથી આવો છો? બસ કન્ટિન્યુ રોજ સવારે અમારે નાસ્તો કરવા જોઈએ. ઓકે. શું ખમણ જ કે બીજું કંઈ? ખમણ અને ઓલા સમોસા. સમોસા, એ બે વસ્તુ બેસ્ટમાં બેસ્ટ અમને માટે બહુ જ છે. થેન્ક યુ. આપણો નાસ્તો સવારનો આવી ગયો છે. સુરતમાં આવો એટલે ખમણ ન કાંઈ એવું બને નહીં. હવે આપણે ટેસ્ટ કરશું. સૌથી પહેલાં જે એની માસ્ટરી છે એ જ આપણે ટ્રાય કરી. નાયલોન ખમણ જો આ એકદમ સ્પોન્જી છે. આ છે ને ચટણી સાથે આપણે બાઈટ લઈ પહેલાં. અહીંયા મરચાં ડુંગળી સાથે આવે ને. અમારે જેવા સ્વામિનારાયણ હોય ને મરચાં કાંદા નહીં ખાવા હોય, મરચાં લઈને ખાઈ શકે. ઓકે. આની અંદર આમ તો ચટણીની જરૂર ન પડે. એની અંદર જ એટલો ટેસ્ટ છે. થોડુંક સ્લાઇડ એવો ખાટો ટેસ્ટ આવે, ચાસણીનો મીઠો ટેસ્ટ આવે. અને ઉપર અહીંયા તમે ટૂંકમાં સુરતમાં આવો ને એટલે કોઈ બી ખમણ ખાવ, લોચો ખાવ, એની ઉપર સેવ ઉમેરવામાં આવતી હોય છે એટલે થોડુંક ક્રન્ચીનેસ એનાથી લાગે. બેસ્ટ લાગે છે ટેસ્ટમાં. હકીકત આમાં બીજું કાંઈ જરૂર જ નથી. એમના વાટીદારના ખમણ છે જે તમને સુરતની અંદર ગલીએ ગલીએ જોવા મળશે.
પણ ટેસ્ટ બધી નહીં મળશે. અમુક જે પ્રખ્યાત છે ત્યાં જ મળશે. બાકી મળશે ખરો પણ આવો ટેસ્ટ ક્યાંય નહીં મળશે. વાટીદારના ખમણ બહુ સરસ છે. આની અંદર ટૂંકમાં સ્વીટનેસ ન આવે, સ્લાઇડ છે ને આમાં ખટાશ આવે આથાની, જેને આની બહુ મોટી લાંબી લેન્ધી પ્રોસેસ હોય. નાયલોન ખમણમાં એટલી વાર ન લાગે, આમાં લેન્ધી પ્રોસેસ હોય. વાટીદારને પલાળવાની હોય, પીસવાની હોય, પછી એને રાખવાની હોય થોડીક વાર કે જે એનો બોરો આવે, પછી આ ઢોકળા બને, મતલબ કે ખમણ. આ છે ઈદડા. ભાઈએ કંઈક આમાં ઉપર મસાલો છાંટ્યો હોય, ચાટ મસાલો, એનાથી વધારે ટેસ્ટી લાગે. સુરતી સમોસા. સુરતી સમોસા અને સુરતી કહેવાય. સુરતી સમોસા કહેવાય. ટૂંકમાં ફળો જેટલું સોફ્ટ છે કે મોઢે મૂકો તો ઉગડી જાય. ઉગડી જાય. મિની સમોસા છે, ભાઈ કહે છે અને સુરતી સમોસા કહેવામાં આવે છે અહીંયા. આની અંદર દાળનું સ્ટફિંગ કરવામાં આવે છે. બાકી આને પાતોડી ગયા, ખાંડવી ગયા. તો મેજોરિટી ટૂંકમાં ખમણ માટે આવે છે ને એમાં સ્પેશિયલી ભાઈની છે નાયલોન ખમણમાં. અને હવે અમે આગળ નાસ્તાની મજા લઈ જઈએ. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વધુ આગળ શેર કરી દેજો. અને સુરતથી આપણા ભાઈ બહેનો કોઈ આ વિડીયો જોતા હોય તો આ જગ્યાએ કોણ નાસ્તો કરવા આવે છે એ કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. ત્યાં સુધી જય ભારત.